આજના શ્લોકમાં ભગવાન અર્જુનને ભક્તિ યોગમાં અડગતા, નિશ્ચલતા, અવિચળતા કઈ રીતે પ્રાપ્ત થાય જેવી મીરાબાઈ, શબરી, નરસિંહ મહેતા ચેલૈયામાં હતી. વંદે જગતગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મારા વાલા મિત્રો, આજનો ગીતા સંવાદ શ્રીમદ ભગવદ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ અથ 10મો અધ્યાય વિભૂતિ યોગ. શ્લોક 7. ભગવાન ઉવાચ એતા વિભૂતિ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ સો વિકમ્પેન યોગેન યુજન્તે નાત્ર સંશય. જે પુરુષ મારી આ પરમ ઐશ્વર્ય રૂપી વિભૂતિ અને યોગ શક્તિને તત્વથી જાણે છે એ નિશ્ચળ ભક્તિ યોગથી યુક્ત થાય છે, એમાં કોઈ જ સંશય નથી. મિત્રો, ભગવાનની દિવ્ય વાણીને વિસ્તારથી જોઈએ તે પહેલાં આ શ્લોક વિશે કે અવિકંપ યોગ એટલે શું? તો અવિકંપ યોગ એટલે જે ચલિત ના થાય, કંપિત ના થાય, અસ્થિર ન બને, સતત સાતત્ય જળવાતું રહે, તેનું નામ અવિકંપ યોગ છે. દાખલા તરીકે શિવજી ઉપર આપણે શ્રાવણ માસમાં દૂધ મિશ્રિત જળની જળધારા જે ચઢાવીએ છીએ તેમાં એક ધારું સાતત્ય, એક રેખા બનવી જોઈએ. પાણી દૂધ મિશ્રિત શિવલિંગ સાથે એક જ ધારી, ટપક ટપક નહીં. એવી રીતે અવિકંપ મતલબ એનું સાતત્ય સતત જળવાતું રહે. જેવી રીતે સમતા, સ્થિરતા, ગમે તેટલી મુશ્કેલી પરિસ્થિતિ આવતો પણ આવો વ્યક્તિ ડામાડોળ થતો નથી, અથવા ગમે તેટલી સરસ પ્રકૃતિ આવતા પણ વ્યક્તિ હર્ષિત થતો નથી. આને અવિકંપ યોગ કહે છે. એક જ સ્થિતિ, સતત સાતત્ય. અને મિત્રો, વિભૂતિ યોગનો મતલબ કે વિભૂતિ એટલે ભગવાનના વિશેષ ઐશ્વર્ય અને યોગ એટલે કે ભગવાનની અવલૌકિક વિલક્ષણ શક્તિ અને અનંત સામર્થ્ય. તો તાત્પર્ય એ થયું કે ભગવાનની શક્તિનું નામ યોગ છે અને એ યોગથી પ્રગટ થવા વાળી વિશેષતાઓનું નામ વિભૂતિ છે. તો ભગવાને ચોથા શ્લોકથી 6થા શ્લોક સુધી કહેલા વિષભાવ અને વ્યક્તિના રૂપમાં 25 વિભૂતિઓ આપણે જોઈ. તે તો ભગવાનનું સામર્થ્ય અને પ્રભાવથી પ્રગટ થયેલી વિશેષતાઓ છે અને જે મારાથી પેદા થાય છે. મત્ત મનસા જાતા જોઈ ગયા એ ભગવાનનો યોગ છે, પ્રભાવ છે. આને જ 9મા અધ્યાયના 5મા શ્લોકમાં પશ્યમ્ય યોગમેશ્વરમ અર્થાત મારા આ ઈશ્વરીય યોગને તું જો, અર્જુનને કહે છે. આ પદોથી કહેવામાં આવે છે. એવી જ રીતે આગળના 11મા અધ્યાયના 8મા શ્લોકમાં પણ અર્જુનને જ્યારે ભગવાન વિશ્વરૂપ દેખાડે છે ત્યારે પણ ભગવાન અર્જુનને સંબોધીને કે પશ્યમે યોગેશ્વરમ પદથી પોતાનો વિશેષ ઐશ્વર્યમય યોગ જોવા માટે કહ્યું છે. તો મિત્રો, જ્યારે મનુષ્ય ભોગ બુદ્ધિથી ભોગને ભોગવે છે અને ભોગોથી સુખ લે છે
ત્યારે પોતાની શક્તિનો હાશ એટલે કે ખતમ અને ભોગ્ય વસ્તુનો વિનાશ થાય છે. આ રીતે બંને તરફથી હાનિ થાય છે. પરંતુ જ્યારે તે જ ભોગોને ભોગ બુદ્ધિથી નથી ભોગવતો, અર્થાત તેના અંતમાં ભોગ ભોગવવાની તેના અંતરમાં ભોગ ભોગવવાની લેશ માત્ર પણ લાલસા ઉત્પન્ન થતી નથી, ત્યારે તેની શક્તિનો હાર્શ થતો નથી. અર્થાત શક્તિ ઘટતી નથી, શક્તિને હાનિ નથી થતી, પરંતુ શક્તિ અને સામર્થ્ય નિરંતર ટકી રહે છે. તો વાસ્તવમાં ભોગોને ભોગવવાથી સુખ નથી મળતું. સુખ તો છે ભોગોના સંયમમાં. મહારાજ ભરતશ્રી પણ પોતાના વૈરાગ્ય શતકમાં કહી ગયા છે કે ભોગે ન ભોગતા વયમેવ ભોગતા. આપણે ભોગોને નથી ભોગવતા, પરંતુ ભોગો જ આપણને ભોગવે છે. તો ભોગો મિત્રો બે પ્રકારના છે અને ભોગોના સંયમ પણ બે પ્રકારના છે. એક કે બીજાના ઉપર શાસન રૂપી સંયમ, એટલે કે પોતાનો અધિકાર બીજાના ઉપર સ્થાપવો. અને બીજું છે કે પોતાના ઉપર શાસન, તો પોતાના ઉપર અધિકાર સ્થાપવો. તો બીજાના ઉપરનું શાસન રૂપી સંયમનો તાત્પર્ય છે કે બીજાનું દુઃખ દૂર થઈ જાય અને તેઓ સુખી થઈ જાય. આ ભાવથી બીજાઓને ઉન્માર્ગથી બચાવવા, એટલે કે ખોટા રસ્તે જતા હોય તો બચાવીને સારા રસ્તે વાળવા, સન્માર્ગે વાળવા. અને પોતાના ઉપર શાસન રૂપી સંયમનો તાત્પર્ય છે કે પોતાના સ્વાર્થ તથા અભિમાનનો ત્યાગ કરવો અને પોતે લેશ માત્ર પણ સુખ ન ભોગવવું. આ જ બંને યોગનું નામ, આ જ બંને સંયમનું નામ યોગ અથવા પ્રભાવ છે. અને એવો યોગ અથવા એવો પ્રભાવ જ સર્વોપરી પરમાત્મામાં જ પૂર્ણ રૂપે હોય છે, બીજામાં નથી હોતો. બીજામાં તો આંશિક રૂપે હોય છે, કારણ કે દરેક વસ્તુ આંશિક છે, પૂર્ણ છે જ નહીં. પૂર્ણ તો એકમાત્ર પરમાત્મા જ છે. પૂર્ણમદ પૂર્ણમેવાવશિષ્યતે. તો મિત્રો, સ્વાર્થ અને અભિમાનપૂર્વક બીજાઓ ઉપર શાસન કરવાથી, પોતાનો હુકમ ચલાવવાથી બીજો વશમાં થઈ જરૂર જાય છે. અને શાસન કરવાવાળાને એક સુખનો આભાસ થાય છે. આ સુખમાં શાસકની શક્તિ અને સામર્થ્ય ક્ષીણ થઈ જાય છે. અને જેના ઉપર તે શાસન કરે છે તે પણ સતત તેના પરાધીન રહે છે. એટલે કે તેનું એ સારું ઈચ્છતો નથી, ગમે ત્યારે સ્વતંત્ર થવા ઈચ્છે છે. એટલા માટે સ્વાર્થ અને અભિમાનપૂર્વક બીજાઓ ઉપર શાસન કરવાની અપેક્ષાએ સ્વાર્થ અને અભિમાનનો સર્વથા ત્યાગ કરીને બીજાનું હિત થાય, સર્વજન હિતાય બહુજન હિતાય પરહિતાય, એ જ ભાવનાથી મનુષ્ય નશ્વર ભોગોમાં ન ફસાય. મનુષ્યો અનાદિકાળથી અનંત દુઃખ ભોગવતા આવ્યા છે. આથી તેઓ સદાને માટે આ દુઃખોથી છૂટી સદાને માટે સુખની ઈચ્છા રાખે છે અને મહાન આનંદને પ્રાપ્ત થઈ જવા પ્રયત્ન કરે છે. તો એવી બુદ્ધિથી બીજાઓની ઉપર શાસન કરવું એ બહુ જ શ્રેષ્ઠ અને વિલક્ષણ શાસન એટલે કે સંયમ છે. અને આ શાસનની આખરી સીમા છે ભગવાનનું શાસન, અર્થાત સંયમની પરાકાષ્ઠા. આનું નામ યોગ છે. તો સમતા, સંબંધ અને સામર્થ્ય, આ ત્રણ એક જ શબ્દો છે અને તેનું નામ યોગ છે. જે સ્થિર પરમાત્મા તત્વ મોજ છે તેનાથી જે અપાર સામર્થ્ય આવે છે, કારણ કે એ નિર્વિકાર પરમાત્મા તત્વ મહાન સામર્થ્યશાળી છે. એના સમાન સામર્થ્ય બીજા કોઈનામાં છે જ નહીં, હશે પણ નહીં અને થઈ શકતું પણ નથી. હા, મનુષ્યમાં જરૂર આંશિક રૂપે એ સામર્થ્ય
નિષ્કામ કર્મ કરવાથી આવે છે, કારણ કે કામના હોવાથી શક્તિ ક્ષીણ થાય છે અને નિષ્કામ કર્મ થવાથી શક્તિનો સંચય થાય છે. માણસ કામ કરતા કરતા થાકી જાય તો વિશ્રામ કરવાથી ફરીથી કામ કરવાની શક્તિ આવી જાય છે. આપણા સૌનો અનુભવ છે કે દિવસે કામ કરીએ છીએ અને રાત્રે આપણે નિંદ્રામાં જતા રહીએ છીએ અને સવારે પાછા તરત તાજા થઈને પાછા કામમાં વળગી જઈએ છીએ. માણસ બોલતા બોલતા થાકી જાય તો ચૂપ થવાથી ફરીથી બોલવાની શક્તિ આવી જાય છે. જીવતો પ્રાણી થાકી જાય અર્થાત મરી જાય તો ફરીથી પાછી જીવવાની શક્તિ નવા જન્મમાં આવી જાય છે. સૃષ્ટિમાં એટલે ઉત્પત્તિ થી શક્તિ ક્ષીણ થાય છે અને પ્રલયમાં શક્તિનો સંચય થાય છે. તો તાત્પર્ય એ થયું કે પ્રકૃતિના સંબંધથી શક્તિ ક્ષીણ થાય છે અને પ્રકૃતિથી સંબંધ વિચ્છેદ કરવાથી, પ્રકૃતિનો સંબંધ છૂટી જવાથી પાછી મહાન શક્તિ આવી જાય છે. યો વેત્તિ તત્વત અર્થાત વિભૂતિ અને યોગને તત્વથી જાણવાનું તાત્પર્ય એ છે કે સંસારમાં કારણ રૂપે મહારાજે કંઈ પણ પ્રભાવ અને સામર્થ્ય છે અને તેનાથી કાર્ય રૂપમાં પ્રગટ થવા વાળી જેટલી પણ વિશેષતાઓ છે, અર્થાત વસ્તુ, વ્યક્તિ વગેરેમાં જે કંઈ પણ વિશેષતા, વિલક્ષણતા દેખાય છે, પ્રાણીઓના અંતઃકરણમાં પ્રગટ થવા વાળા જેટલા પણ ભાવો છે, આપણે આગળ જોઈ ગયા 20 પ્રકારના ભાવો, અને વસ્તુ, વ્યક્તિ વગેરેની વિશેષતાઓ 25 જેટલી છે. અને પ્રભાવશાળી વ્યક્તિઓમાં જ્ઞાન દ્રષ્ટિએ, વિવેક દ્રષ્ટિએ તથા સંસારની ઉત્પત્તિ અને સંચાલનની દ્રષ્ટિએ જે પણ 25 વિલક્ષણતાઓ છે, બધાના મૂળમાં હું જ છું અને હું જ બધાનો આદિ છું, આ રીતે મને સમજી લે અર્થાત તત્વથી બરાબર જાણી લે તો પછી એ બધી જ વિલક્ષણતાઓના મૂળમાં કેવળ મને જ જુએ છે, તેનો ભાવ કેવળ મારામાં જ થાય છે, વ્યક્તિઓ અને વસ્તુઓની વિશેષતામાં નહીં. જેવી રીતે સોનીની દ્રષ્ટિ કેવળ સોના ઉપર જ હોય છે, તેના ઘરેણા, નામ, આકૃતિ કે ઉપયોગ ઉપર નથી હોતી, કારણ કે એ જાણે છે કે તત્વથી બધું સોનું જ છે. તેવી જ રીતે જો કંઈ પણ વિશેષતા દેખાય તો તેમાં દ્રષ્ટિ ભગવાન ઉપર જ આવી જવી જોઈએ. તેમાં જે કંઈ પણ વિશેષતા છે તે ભગવાનની જ છે, વસ્તુ, વ્યક્તિ, ક્રિયા વગેરેની નહીં. સંસારમાં ક્રિયાઓ અને પદાર્થો નિરંતર પરિવર્તનશીલ છે અને એમનામાં જે કંઈ પણ વિશેષતા દેખાય છે તે સ્થાયી રૂપે દેખાતી પરંતુ અસ્થાયી રૂપે વ્યાપક પરમાત્માની છે. જો વિલક્ષણતા, જો અવલૌકિકતા વગેરે દેખાય છે ત્યો વસ્તુ, વ્યક્તિ વગેરેની વિલક્ષણતા માનવાથી મનુષ્ય તેમાં ગૂંચવાઈ જાય છે, ખર્ચાઈ જાય છે અને મળતું કશું જ નથી. કારણ કે વસ્તુઓમાં જે વિલક્ષણતા દેખાય છે તે પણ અપરિવર્તનશીલ પરમાત્માની જ એકમાત્ર ઝલક છે, પરિવર્તનશીલ વસ્તુની નહીં. આ રીતે મૂળ તત્વ તરફ દ્રષ્ટિ જવી એ જ તેને જાણવું અર્થાત શ્રદ્ધાથી દઢતાપૂર્વક માનવું કહે છે. અને અહીં જે વિભૂતિનું વર્ણન કરવામાં આવ્યું છે એનું તાત્પર્ય એ છે કે એમાં પરિપૂર્ણ રૂપે વ્યાપક પરમાત્માના ઐશ્વર્ય સાથે છે. વિભૂતિઓના રૂપમાં પ્રગટ થવા વાળું સઘળું ઐશ્વર્ય પરમાત્માનું છે અને એ ઐશ્વર્ય પ્રગટ થયું છે પરમાત્માની યોગ શક્તિથી. એટલા માટે જે કોઈનામાં પણ
જો ક્યાંય પણ વિલક્ષણતા દેખાય તે વિલક્ષણતા ભગવાનની યોગ શક્તિથી પ્રગટ થયેલા ઐશ્વર્ય એટલે કે વિભૂતિની છે, નહીં કે તે વસ્તુની. આ રીતે યોગ અને વિભૂતિ પરમાત્માની થઈ તથા એ યોગ અને વિભૂતિને તત્વથી જાણવાનું તાત્પર્ય એ થયું કે એમાં જે વિલક્ષણતા છે તે પરમાત્માની છે. આથી દ્રષ્ટાની દ્રષ્ટિ એટલે કે જોવાવાળાની નજર કેવળ એ પરમાત્મા તરફ જ જવી જોઈએ. આને જ તત્વથી જાણવું કહે છે અર્થાત માનવું કહે છે. મિત્રો, જાણવું અને માણવું થોડું વિસ્તારથી જોઈ લઈએ કે આ ભક્તિનું પ્રકરણ હોવાથી અહીં તત્વતઃ વેતી એટલે કે તત્વથી જાણવું, તો એનો અર્થ થાય કે તત્વતઃ માનવું એ જ લેવો જોઈએ. કારણ કે અહીં ભગવાન અને તત્વતઃ વેતીનું ફળ પોતાનામાં દઢતા ભક્તિ થવી એમ બતાવ્યું છે. અને આગળના શ્લોકમાં પણ સંસાર માત્રનું મૂળ કારણ હું છું અને બધો જ સંસાર મારાથી જ ચેષ્ટા કરે છે એમ માની લેવું. ઇતિમત્તા એટલે ભજન કરવાની વાત કરી છે. તો જેવી રીતે જાણવું દઢ હોય છે તેવી જ રીતે માનવું પણ દઢ હોય છે. અર્થાત દઢ માન્યતા તત્વજ્ઞાનની માફક જ ફળ આપે છે. જાણવું અને માનવું બંનેનું ફળ એક જ છે મિત્રો, એવું કહેવાય છે. જેવી રીતે હું હિન્દુ છું અથવા અમુક વર્ણનો છું વગેરે માન્યતા જ્યાં સુધી પોતે નથી છોડતો ત્યાં સુધી તે માન્યતા બીજા કોઈથી છૂટતી નથી. જેવી રીતે સોકડા મોઢાવાળા વાસણમાં વદરાનો હાથ ફસાઈ ગયો હોય તો જ્યાં સુધી એ પોતાની મુઠ્ઠી ન છોડે ત્યાં સુધી એ જાતે છૂટતો નથી. જેવી રીતે જાતે સોનાની અથવા લોખંડની બેડી પહેરનાર વ્યક્તિ જાતે ન છોડે ત્યાં સુધી છૂટતી નથી. જેવી રીતે જાતે એક કમરામાં બંધ વ્યક્તિ અંદરથી બંધ કરી જાતે બેસે તો જાતે એ બારણું ખોલીને બહાર ના જાય ત્યાં સુધી જાતે સ્વતંત્ર નથી થતો. એવી જ રીતે મિત્રો, આપણે જે સંસારની માન્યતાઓ પકડી છે એ બીજા કોઈને પકડાવી નથી, નથી ભગવાને પકડાવી કે નથી પ્રકૃતિએ પકડાવી. આપણે જાતે જ બંધાણા છીએ તો આપણે જાતે જ છૂટવું પડે. તેના માટે 33 કરોડ દેવતા નહીં, 33 કરોડ ભગવાન શ્રી કૃષ્ણ આવે તો પણ છોડાવવા સમર્થ નથી, કારણ કે આપણે પકડ્યું છે. તો અહીં ભગવાન એ જ કહે છે કે એક ભગવાન સિવાય બીજી સત્તા છે જ નહીં. આવું સંશય વિના દઢતાપૂર્વક સ્વીકાર કરી લેવું એને જ તત્વથી જાણવું કહે છે. અને આ પ્રમાણે તત્વથી જાણવા વાળાને ભગવાન જ્ઞાનવાન કહ્યો છે. ગીતા અધ્યાય 7મો શ્લોક. તો મિત્રો, જેવી રીતે જાણવું દઢ હોય છે તેવી રીતે માનવું પણ દઢ હોય છે. અને દઢ માન્યતા તત્વજ્ઞાનની માફક જ ફળ આપે છે. જેવી રીતે આપણે જોઈ ગયા. તો શરીરને લીધે પોતે પ્રાકૃત થાય છે અને નષ્ટ થવા વાળી છે, પરંતુ બધાના મૂળમાં પરમાત્મા છે. આ જ માન્યતા સાચી છે અને વાસ્તવિક છે. આથી આ માન્યતા કદી દૂર થતી નથી, બલકી જ્ઞાન એટલે કે તત્વથી જાણવાથી જ્ઞાનમાં પરિણત થાય છે, જ્ઞાન સ્વરૂપ થઈ જાય છે. તો મિત્રો, સા વિકંપેન યોગેન યુજંતે એટલે કે તેની મારામાં દઢ ભક્તિ થઈ જાય છે. દઢ કહેવાનું તાત્પર્ય એ છે કે તેની મારા સિવાય ક્યાંય પણ લેશ માત્ર પણ મહત્વ બુદ્ધિ નથી હોતી. આથી તેનું આકર્ષણ બીજાઓમાં ન હોય ને કેવળ ફક્ત ને ફક્ત મારામાં જ હોય છે. નાત્ર સંશય. તો આમાં કોઈ સંદેહની વાત નથી. આવું ભગવાનનું કહેવાનું તાત્પર્ય એ છે કે જો તેને ક્યાંય પણ લેશ માત્ર પણ સંદેહ થાય તો તે મને તત્વથી નથી જાણતો, કારણ કે તેને મારા યોગને અર્થાત વિલક્ષણ પ્રભાવને અને તેનાથી ઉત્પન્ન થવા વાળી વિભૂતિઓને એટલે કે ઐશ્વર્યને મારાથી અલગ માનીને મહત્વ આપ્યું છે. મને તત્વથી જાણી લીધા બાદ તેની સામે લૌકિક દ્રષ્ટિએ કોઈ પણ જાતની વિલક્ષણતા આવી જાય તો પણ એ તેના ઉપર
પ્રભાવ નહીં પાડી શકે. તેની દ્રષ્ટિએ તે વિલક્ષણતાથી તરફ ન જઈ કેવળ મારી તરફ જ જશે. આથી તેની મારામાં સ્વાભાવિક જ દઢ ભક્તિ થાય છે. તો મિત્રો, સંસારમાં જે કંઈ પણ વિલક્ષણતા એટલે કે વિશેષતા જોવામાં આવે છે તે બધો જ ભગવાનનો યોગ અર્થાત વિલક્ષણ પ્રભાવ સામર્થ્ય છે. અને એ વિલક્ષણ પ્રભાવથી પ્રગટ થનારી જે વિશેષતા છે એને ભગવાન વિભૂતિ કહે છે. આ પ્રમાણે જે મનુષ્ય ભગવાનની વિભૂતિ અને યોગને તત્વથી જાણી લે છે તેની ભગવાનમાં દઢ ભક્તિ થઈ જાય છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આને અવિકંપ યોગ એટલે કે અવિચલ યોગ કહે છે. અને એ કહેવાનું તાત્પર્ય એ છે કે તે ભક્તિ યોગ સ્વયં પણ અચળ છે અને તેને કોઈ પણ ચલિત કરી શકતું નથી, કેમ કે તેમાં એક ભગવાન સિવાય બીજી કોઈ જ વસ્તુ નથી. જેવી રીતે પૈસાથી બધી વસ્તુ મળી જાય છે એવું માનીને સામાન્ય મનુષ્ય પૈસાને જ મહત્વ આપે છે અને તેનો પૈસામાં જ આકર્ષણ થઈ જાય છે. પણ વાસ્તવમાં પૈસાથી શું બધું મળે છે? પરંતુ એ જ પ્રમાણે જે કંઈ પણ પ્રભાવ મહત્વ દેખાય છે તે બધો જ ભગવાનનો છે. આવું જાણવાથી મનુષ્યની ભગવાનમાં દઢ ભક્તિ થઈ જાય છે, નાત્ર સંશય. તો એ કહેવાનું તાત્પર્ય એ થયું કે ભગવાન સિવાય બીજી કોઈ સત્તા છે જ નહીં. તો પછી એમાં સંશય ક્યાંથી થાય? એમાં સંશય થવાનો અવકાશ જ નથી. કેમ કે જો બે સત્તા હોય તો જ શંકા અને સંશય થાય. એક ભગવાન સિવાય બીજું કંઈ છે જ નહીં તો પછી વૃત્તિ ક્યાં જશે? મન ક્યાં જશે? કેમ જશે? શેમાં જશે? કઈ રીતે જશે? તેથી ભગવાન મોજ અવિચળ ભક્તિ થઈ જશે, તેમાં કોઈ જ સંશય નથી. તો મિત્રો, આ શ્લોકથી આપણને શું મળ્યું, શું સમજ્યા? જો એ કોમેન્ટ કરીને જણાવશો તો મને સારું લાગશે અને આગળના શ્લોકોમાં ફરી મળીશું. અને મિત્રો, આપ શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથના નિત્ય શ્લોકનો પાઠ કરવા માંગતા હોય તો મારું શ્રીમદ ભગવદ્ ગીતા ફેસબુક પેજ ફોલો કરજો અને સંપૂર્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક શ્લોકનો આવી રીતે વિસ્તારથી ગુજરાતી ભાષામાં સત્સંગ સાંભળવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ગીતા જ્ઞાન ગંગા સબસ્ક્રાઇબ કરી ગીતા પરિવારમાં જરૂરથી જોડાઈ જશો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ફરી આગળના શ્લોકમાં મળવાના સંકલ્પ સાથે આજે છૂટા પડીએ. શુભરાત્રિ.